માંડવીના ગુંદિયાળી ગામના યુવાનનું સામાન્ય બોલાચાલીમાં ત્રણ યુવાનોએ ધોકા વડે ઢીમ ધાડી દીધું હતું. માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે 2-3 દિવસ અગાઉ પોતાના મામાને ઘરે ગાંધીધામના જૂની સુંદરપુરીના રહેવાસીનો યુવાન ફરવા માટે આવ્યો હતો ત્યારે ગુંદિયાળી ગામના 2-3 યુવાનો સાથે તેની બોલાચાલી થઈ ગઈ હતી. આ બોલાચાલીમાં ગામના 3 યુવાનોએ ધોકા વડે હિંચકારો હુમલો કર્યો હતો. આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. માંડવી પોલીસમાંથી મળતી વિગતો મુજબ ફરિયાદી કિશન મહેશ્વરી ઉંમર વર્ષ આશરે 20 રહેવાસી ગુંદિયાળી તેમના ફરિયાદમાં જણાવ્યા મુજબ વિનોદ હરજી મહેશ્વરી કટવા ઉંમર વર્ષ 23 રહેવાસી જૂની સુંદરપુરી ગાંધીધામ કચ્છ તેનું ગુંદિયાળી ગામના આરોપી પિયુષ રાજગોર રોહન ગોસ્વામી તેમજ અજાણ્યા એક શખ્સે યુવાનનું ધોકા વડે ઢીમ ઢાળી દીધું હતું. ઘટનાની જાણ થતાં મૃત્યુ પામનાર યુવાનના સંબંધીઓએ મૃતક યુવાનને માંડવી સિવિલમાં લઈ જવાયું હતું. ઘટનાની જાણ થતાં માંડવી સરકારી હોસ્પિટલ ખાતે મહેશ્વરી સમાજના આગેવાનો દોડી ગયા હતા અને ઘટનાને વખોડી હતી. ગાંધીધામથી મૃતક યુવાનના પરિવારજનો પણ રાત્રે પહોંચ્યા હતા. માંડવી પોલીસના ઇન્ચાર્જ PSI RC ગોહિલ અને સ્ટાફના માણસો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને ઊંડાણપૂર્વકની વધુ તપાસ હાથ ધરી હતી. એક અજાણ્યા આરોપી અને 2 શખ્સો વિરુદ્ધ માંડવી પોલીસના 302 કલમ તેમજ વિવિધ કલમો તળે ગુનો દાખલ કરાયો છે. આગળની વધુ તપાસ DYSP આશીષ પંડ્યા કરી રહ્યા હોવાનું માંડવી પોલીસમાંથી જાણવા મળી રહ્યું છે. તો આ બનાવ કયા કારણોસર બન્યો એ તરફ પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુ વિગતો પોલીસની તપાસ બાદ જાણવા મળશે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, માંડવી. કિશન બાબુ મૈસુરી, ગુંદિયાળી. ઘટના એ બની કે અમારા ગામના મૈસુરી ફળિયામાં બાજુમાં જાય ફરી મેં ઝઘડો થયો. એ ફૂયો છોકરો વિનોદ આવ્યો 3-4 પહેલી જ આવ્યો હોય તો વનજી કે બોલા ચાલી મેં ઝઘડો થયો તો મુક ફોન કે વા અત્યારા કે હું ઝઘડો થયો હોય અચ તો હું થોડી વાર મેં વ્યો ઝઘડે મેં તો ઝઘડે વ્યો તો હું વિની કરીને ડાયરેક્ટ આશે ઉપસરપંચશ્રી અહીં દામજીભાઈ વેર્યા એની કે ફોન કયો એ તેણી કા પૂજી આવ્યા દામજીભાઈ વેર્યા પછી પણ ફોન કે સરપંચ સાહેબ કે સરપંચ સાહેબ અહીં રજકભાઈ પઠાણ એ પણ પૂજી આવ્યા પછી એડી રીતે આવું સામેરા પક્ષેરાવા રાજગોરવા એકડે નામ પ્રિયન રાજગોર એકડો વો રોહન ગોસ્વામી ને બે જો નામ તો માસ્ક બદલો આ ઓળખ્યો ને તે ત્રણેય આવું માર્યા મારા કુટ થઈ પોએ સરપંચ પણ પૂજી આવ્યા સરપંચ પોએ કોમ્પ્રોમાઇઝ થઈ થોડીક કોમ્પ્રોમાઇઝ થઈને હું ઘરે લઈ દેના ને એમ કે આશા કોઠે હા ને સરપંચ થપ્પડ વેજીને સમજે કે ભાઈ તું પણ હાલ્યો હોય ને ઘરે ને યોકો તું હાલ્યો હોય નેડાથી હાલ્યો હોય ને કે વધો યગડો એડી થયો તો હું હલાવ્યા તો પછી મૂકે થોડોક ડાઉટ હો એની છોકરાને તે ત્રણેય તે કે એ મો ભા કે મારલા અચીદા જ પાછા તો આવું એને કહેચ્યો કે ભા તું વે આવું છડલા હલાતો હતો કે હું ચેના આવું એકલો જ વેનતો તો એ એકલો વ્યો તો પાછળથી ત્રણેય આવ્યા તે બાઇક છે તો મૂકે ડાઉટ હતો એટલે આવું પણ એને પાછળ વ્યો તે તો એ ત્રણેય બાઇકથી રસ્યા ને ધોકો ખડી એને કે મથેરો વેધા ને ઓડા જ ઘાયલ થઈ ગયો વાહ ને ઓડા ડેથ થઈ એ ત્રણેય આવા પોલીસ મેં સેમ એ જ લખાઈ આવ્યું સેમ માંગ કે આશા એ જલ્દી એને આરોપી કે સજા મળીની જ ખપે ત્યાં સુધી આશા બોડી નહીં સ્વીકાર્યું જલ્દ ધરપકડ થઈ ખપે તાત્કાલિક. મારું નામ છે નરેશરજી મહેશ્વરી, ગાંધીધામ જૂની સુંદરપુરી રહેવાસી છે, ભાઈ થાનાનો. અમારી માંગ એ છે જ્યાં સુધી અપરાધી ના પકડાજે ત્યાર સુધી અમે લાશને નહીં સ્વીકારીએ. ઘટના એ છે કે એ લોકોએ કોમ્પ્રોમાઇઝ જે સરપંચ છે એ કોમ્પ્રોમાઇઝ કરી દીધું એનું બધું થઈ ગયું એ પાછળથી એને ઘા માર્યો છે ને પાછળથી શું કામ માર્યો હોય બોલાચાલી થઈ હતી કંઈક એ તો મને પણ ખ્યાલ નથી હું હાજર નહોતો ત્યારે બોલાતી કે જા તું અહીંયાથી કોમ્પ્રોમાઇઝ થાય છે તો નીકળી જાય એ નીકળી ગયો ને એના પાછળ ત્રણ જણા આવી કરીને એને ધોકા વડે હુમલો કરીને મારીને લઈ ગયા.